नमस्ते विद्यार्थी मित्रों, आजनो जे आपनो टॉपिक छे ए बेस्ड ऑन जीनेटिक्स छे। फाइनल के बाळकोनी अंदर जाति फलन वक्ते नक्की थाय छे, आपेलु विधान छे ई तमारे समजावानुं छे। फाइनल घणी बधी जीनेटिक्स नी प्रेक्टिस बाद अथवा तो जीनेटिक्स नुं चेप्टर छे तमे स्टडी करशो बराबर, चेप्टर नंबर 5, त्यारे आ पाछो कॉन्सेप्ट छे व्यवस्थित रीते आपी दीधेलो हशे, पण फिलहाल तमने काई खबर नथी एवुं समजीने, जीनेटिक्स मां काई ख्याल नथी एवुं समजीने आपणे शुं स्टार्ट करीए छीए भाई, फ्रॉम बेसिक लेवल थी फाइनल अने आखो क्वेश्चन छे ने सारी रीतना समझशे। तो फर्स्ट ऑफ ऑल आपणे शुं जोवानुं छे भाई, तो के चलो रंग सूत्र छे एनी भाषा समझिए। चलो रंग सूत्र केटली प्रकारना हशे मनुष्यनी अंदर, केना माटे आपणे जोवानुं छे भाई, तो के मनुष्यमां मुख्यत्वे एना प्रकार केटला छे भाई, तो के बे प्रकार। कया कया भाई, तो के एक हशे दैहिक रंग सूत्र अने बीजा कया हशे भाई, तो के बीजा हशे लैंगिक रंग सूत्र। फाइनल दैहिक जे ते कई रंग सूत्र छे एने शुं कहेवाय भाई, तो के एने कहेवाय ऑटोसोम क्रोमोसोम। फाइनल जयरे लिंगी रंग सूत्र छे ने तमे शुं कहेशो भाई, तो के सेक्स क्रोमोसोम। चार दैहिक रंग सूत्र छे एनी संज्ञा छे ई कई रीतना दर्शावानी अने लिंगी रंग सूत्र छे एनी संख्या कई रीतना दर्शावानी। फाइनल आपणी पासे दैहिक रंग सूत्र केटला छे भाई, तो के 22 जोड। केटला हशे भाई? 22 जोड। जयरे लिंगी रंग सूत्र केटला हशे भाई? तो के एक जोड। टोटल केटला थई जशे भाई? तो के 23 जोड। हवे ने लखवाना कई रीतना भाई, तो के एने आपणे आ रीतना लखशी, पुरुषमां रंग सूत्र। तो 22 जोड कया छे? ऑटोसोम। तो हुं अहींया पहेला शुं लखी नाखीश भाई, तो के 22 पछी जोडमां छे अने ऑटोसोम प्रकारना छे, एटले तमे शुं कहेशो 22 जोड। आ केटली थई गई भाई? तो के 22 जोड। कया हशे भाई? दैहिक रंग सूत्र। केना ઉપરથી ખબર પડે? એ સંજ્ઞા આપેલી છે એના ઉપરથી। ફાઇનલ પ્લસ હજી એક જોડ વધ્યું, કયું હશે ભાઈ? તો કે સેક્સ ક્રોમોસોમ બે જ હશે। કયા કયા? તો કે એક્સ અને વાય। કયા હશે ભાઈ? એક્સ અને વાય। આ કેટલામી જોડ છે ભાઈ? એક જોડ। ટોટલ કેટલા થઈ ગયા ભાઈ? તો કે 23 જોડ। તો પુરુષમાં રંગસૂત્ર છે એ તમારે કઈ રીતના દર્શાવવાના? તો કે 22AA+XY। ફાઇનલ નેક્સ્ટ આપણે શું જોવાનું છે ભાઈ? તો કે સ્ત્રીમાં રંગ સૂત્રો છે એને લખાય કઈ રીતના ભાઈ? તો કે એને લખવા માટે તમારે 22 જોડ કોમન જ હશે બરાબર, 22 શું થઈ જશે? 22 જોડ। પણ જે 23મી જોડ છે, 23મી જોડનું રંગ સૂત્ર એ કેવું હશે ભાઈ? તો કે એક્સ એક્સ પ્રકારનું। કેવું હશે ભાઈ? 2x હશે। જ્યારે અહીંયા કેટલા હશે ભાઈ? સિંગલ એક્સ। અને આ કેટલામી જોડ થઈ જશે ભાઈ? તો કે એક જોડ। ટોટલ કેટલી થઈ ગઈ? 23 જોડ। ફાઇનલ તો આમ સમજી શકાય એને 22AA+XX અને 22AA+XY ઈ કેની અંદર હશે? પુરુષમાં। ફાઇનલ તો આ કઈક રંગ સૂત્રની એની ગોઠવણી અને એની ભાષા છે। હવે આપણે શું જોવાનું છે ભાઈ? તો કે નેક્સ્ટ આપણે જોઈએ સ્ત્રીમાં અંડકોષનું નિર્માણ, અને બીજું આપણે શું જોવાનું છે ભાઈ? તો કે સાથે સાથે આપણે જોવાનું છે પુરુષમાં શુક્રકોષનું નિર્માણ। ક્લિયર? સ્ત્રીમાં અંડકોષનું નિર્માણ છે, તો પહેલા સામાન્ય કોષ આપણે લઈ લે, એની અંદર રંગસૂત્ર કેવું હશે ભાઈ? 22AA+ શું લખવાનું છે? XX। ફાઇનલ પુરુષ માટે, શુક્રકોષ માટે તમે લખો જી શું આવશે ભાઈ? તો કે 22AA+ શું આવી જશે ભાઈ? XY।
फाइनल थई गई 23 जोड़ अहीं अने 23 जोड़ अहीं। हवे शुं थशे भाई? तो के हवे तमने खबर छे के आ कोष छे एनी अंदर शुं थशे? तो के अर्धीकरण अने शेनुं निर्माण थशे भाई? तो के अंडकोष नुं। अने अहीं शुं थशे भाई? तो के अर्धीकरण। चलो अर्धीकरण ने अंत केटला कोष अस्तित्व में आवे छे? चार कोष। पहला अहीं स्त्रीओनी अंदर अंडकोष नुं निर्माण थाय। अहीं आपणे शुं कीधुं तुं? 22 जोड़ छे, तो 22 जोड़मांथी तमने एटली तो खबर ने 23 जोड़मांथी फक्त केटला आवे? 23 ज आवे। फाइनल अर्धीकरण थाय एटले जननित द्रव्य केवुं थई जाय? आपणी पासे अहीं टोटल केटली जोड़ छे भाई? तो के 22 प्लस 1 जोड़। फाइनल 22 जोड़ प्लस 1 जोड़। हवे जोड़मांथी अर्धीकरणमांथी तमारे अलग करवाना छे, एने केम लखाय पहेला ई जुओ। 22a प्लस प्लस शू लखशो भाई? एक्स। फाइनल फक्त केटला हशे भाई? आ गणतरी करो जी, पेर मां नथी। हवे मैं अहींया ए एटले जोड़ लखेली छे, आ जोड़ी मां छे नहीं। परंतु हवे तम शू लखशो भाई? फक्त केटला हशे भाई? 23। समझाई गयुं? ए जोड़ दर्शावे छे, सिंगल ए छे ई सिंगल दर्शावे छे, पेर दर्शावती नथी, एटले एने आवी रीतना लखवानुं। फाइनल हवे आवा केटला कोष उत्पन्न थशे भाई? तो के चार कोष। 22a प्लस एक्स, पाछू शू लखशो भाई? तो के 22a प्लस एक्स, अने पाछू शू लखशो भाई? 22a प्लस एक्स। क्लियर? आटली वस्तु केटला हशे? फक्त 23। गणतरी करो भाई, 22 ने 1 23, 22 ने 1 23, 22 ने 1 23। क्लियर? लखवानी मेहनत छे तमारे, शीखवानी रहेशे। આવી રીતના લખેલ છે ત્યારે એ જોડમાં છે, અને આવી રીતના લખેલ છે ત્યારે કેવા હશે? સિંગલ। ક્લિયર? અહીંયા ટોટલ આપણી પાસે 46 રંગસૂત્ર હતા, હવે અહીંયા ફક્ત કેટલા થઈ ગયા છે? 23 જ। ફાઇનલ જનીનિક દ્રવ્ય અહીંયા કેવું હતું ભાઈ? 2n। એમાંથી અહીંયા દરેકમાં કેવું થઈ ગયું હશે ભાઈ? તો કે n પ્રકારનું। ફાઇનલ સમજાણું? અર્ધીકરણ થયું એટલે કેવું થઈ ગયું હશે? બીકમ્સ ધ હાફ, જનીનિક મટીરીયલ કેવું થઈ ગયું હશે? હાફ। લખવાની મેથડ આવી છે કે ભાઈ તમારે હાફ દર્શાવવો હોય તો આવું। અને આ પ્રકારના કેટલા કોષ ઉત્પન્ન થશે ભાઈ? તો કે ચાર કોષ ઉત્પન્ન થશે, એક કોષમાંથી ચાર। અને ચારેય છે એને તમે શું નામ આપો છો ભાઈ? તો કે એ હવે બની જશે અંડકોષ। આ શું બની જશે ભાઈ? ફાઇનલ સપોઝ બધા અંડકોષો આવી રીતના નિર્માણ પામ્યા છે, તમને ખબર જ છે ભાઈ ચાર અંડકોષ નિર્માણ પામશે નહીં, શું થશે ભાઈ? તો કે માત્ર એક જ અંડકોષ નિર્માણ પામ્યું હશે, અને આ નિર્માણ પામેલ જે તે કાંઈ અંડકોષ છે એનું બંધારણ કેવું હશે ભાઈ? તો કે સપોઝ આવું થાય છે, બરાબર આમાં બધું આવી જશે ભાઈ, દ્વિતીય ધ્રુવકાય આવી જશે, બરાબર પ્રાથમિક ધ્રુવકાય આવી જશે, પણ બધાના બંધારણ આ પ્રકારના હશે। અને તમારે ખાલી એક યાદ રાખવું કે આ અંડકોષ છે એનું ફાઇનલી તમને બંધારણ કેવું મળે છે ભાઈ? અર્ધીકરણ ને અંતે 22a પ્લસ એક્સ પ્રકાર વિશિષ્ટતા બધા જ, એટલે કે 100 એ 100% અંડકોષો શું દર્શાવે છે ભાઈ? તો કે એક્સ રંગ સૂત્ર ચાર, આ અંડકોષ માટેની વાત થઈ ગઈ। બીજું હવે આપણે અહીંયા અર્ધીકરણ કરીએ, ચાલો પેલા તમને કીધું શું દર્શાવવાનું છે ભાઈ? તો કે પેર કાઢવાની છે, એકલું જ દર્શાવવાનું, શું લખી શકીશું અહીંયા? 22a ફાઇનલ આ પેલો શુક્રકોષ છે, હવે એની અંદર કાંતો શું આવશે ભાઈ? એક્સ, અને કાંતો શું આવશે? વાય। પેલા હું લખી નાખું એક્સ। બીજો કોષ છે એની અંદર શું નિર્માણ થાય? 22a, પાછું શું લખી નાખું? એક્સ। ત્રીજો જે તે કઈ કોષ છે એની અંદર શું થશે ભાઈ? તો કે બંધારણ આવું હશે 22a પ્લસ વાય, અને અહીં બંધારણ કેવું હશે? 22a પ્લસ વાય। આ ચોથો શુક્રકોષ બની જશે ફાઇનલ। તો જેટલા શુક્રકોષ ઉત્પન્ન થાય છે નોંધ આપણે શું આપશી ભાઈ?
उत्पन्न थयेल शुक्रकोषोमांथी 50% शुक्रकोषो शुं धरावे छे भाई एक्स रंगसूत्र धरावे छे ज्यारे बाकीना 50% शुं धरावे छे भाई तो के वाय रंगसूत्र धरावे छे क्लियर अहीं बधा ज रंगसूत्र पासे शुं हशे भाई एक्स रंगसूत्र फाइनल हवे आपणे करवानुं छे फलन सपोज नेक्स्ट थियरी आपणे शुं समजवानी छे भाई फलन चलो फलन ने कई रीतना समजसी तो फर्स्ट ऑफ ऑल अहीं लखी नाखुं छुं बधा ज अंकોષ છે એક જ પ્રકારના છે એટલા માટે અહીંયા પુરુષ માટે લઈ લઈએ અને અહીંયા કેના માટે હશે ભાઈ પુરુષ છે એના રંગસૂત્ર એના શુક્રકોષો છે આ જગ્યાએ હશે અને અહીંયા કેના હશે ભાઈ તો કે સ્ત્રી માટે ચાલો પુરુષ છે તેના માટેનું બંધારણ પેલું લખાવું જી કયું હશે ભાઈ 2AA + X બે પ્રકારના હશે એટલે 22A + X બીજો કયો હશે ભાઈ 22 A plus Y, 22 A plus શું હશે ભાઈ Y. ફાઇનલ આ ક્યારે સમજવાનું છે ભાઈ તો કે જ્યારે કઈ પ્રક્રિયા થશે ફલનની પ્રક્રિયા થશે ત્યારે સ્ત્રી માટે તો બધા જ શુક્રકોષ એક પ્રકારના છે એટલે અહીં શું લખું છું 22 A plus X. ફાઇનલ હવે તમારે શું કરવાનું છે ભાઈ તો કે અંકોષ અને શુક્રકોષ છે એ બે સોરી શુક્રકોષ છે અંકોષ નું શું કરે છે ફલન એટલે તમારે પાછા બેને કેવા કરી દેવાના છે મર્જ અહીંયા મર્જ કરો શું થશે ભાઈ 22 એ એટલે 22 એ પ્રકારના 22 એ પ્રકાર સાથે જોડાય એટલે શું બનશે 22 જોડ ફાઇનલ અને બંને શું ભેગા થશે ભાઈ પ્લસ એક્સ આ બીજા એક્સ સાથે એટલે એક્સ એક્સ ફાઇનલ અહીંયા આવી જાવ શું લખવાનું છે ભાઈ તો કે 22 એ છે એ આ 22 એ સાથે જોડાય એટલે જોડ બનાવશે 22 એકલા હતા એ કેમાં આવી ગયા જોડમાં હવે વધ્યું શું ભાઈ પ્લસ એક્સ અને વાય ક્લિયર ફાઇનલ તો આવો જે તો કઈ ગર્ભ છે આ ગર્ભ એ કેના તરીકે ભાઈ જન્મ પામશે ભાઈ તો કે નર શિશુ તરીકે છે એ જન્મ પામે છે જ્યારે સોરી અહીંયા શું આવી ગયું ભાઈ એક્સ એક્સ સોરી એક્સ એક્સ છે એટલે તમે શું કહેશો ભાઈ તો કે સ્ત્રીની અંદર બંને પ્રકારના બંને એક્સ રંગસૂત્રો હશે ફાઇનલ એટલે આ જે તે કઈ ગર્ભ છે કેના તરીકે નિર્માણ પામે છે ભાઈ તો કે માદા શિશુ તરીકે છે એ જન્મ પામશે જ્યારે અહીંયા જે તે કઈ આ ગર્ભ છે એ કેના તરીકે ભાઈ નિર્માણ પામશે ભાઈ તો કે એક્સ વાય કેના માટેનું હશે ભાઈ તો કે પુરુષ માટેનું શું લખશો ભાઈ તો કે નર શિશુ તરીકે છે એ જન્મ પામે ક્લિયર ફાઇનલ તો અહીંયા સ્ત્રીઓની અંદર તો અંડકોષ છે એ કેવા પ્રકારનો છે ભાઈ 22 એ + એક્સ એટલે કે બધા જ અંડકોષ છે એક જ પ્રકારના છે જ્યારે પુરુષની અંદર શું હશે ભાઈ બે પ્રકારના શુક્રકોષો હશે હવે આના ઉપરથી શું મને ખ્યાલ આવશે ભાઈ તો કે ભાઈ સ્ત્રીમાં તો એક જ પ્રકાર છે જ્યારે પુરુષનો એક્સ વાળું જે તે કઈ રંગસૂત્ર છે જે શુક્રકોષની અંદર એક્સ રંગસૂત્ર છે એ જોડાય તો શું બને છે ભાઈ માદા શિશુ જ્યારે વાય રંગસૂત્ર પુરુષનું છે એ જોડાય તો શું બનશે ભાઈ નર શિશુ તો બાળકની જાતિ ફલનના તબક્કે નક્કી થાય છે પણ એ નક્કી કોના દ્વારા થાય છે એ તમારે યાદ રાખવાનું છે ફાઇનલ પુરુષ દ્વારા જ
फलन वखते गर्भनी जाति एटले के नर के मादा नक्की थाय छे। कोण नक्की करे छे? फाइनल पुरुष। केम के एनी पासे बे प्रकार छे, अहीं तो एक ज प्रकार छे। फाइनल एटले आ नक्की करशे ज नहीं, स्टेबल थई जशे। अहीं जो एक्स जोड़ाणु शुक्रकोष नी अंदर एक्स रंगसूत्र छे जोड़ाणु तो मादा शुक्रकोष नी अंदर कयो हशे भाई? वाय। तो शू बनी जाए भाई? नर। एटले केना उपर डिपेंड छे भाई? तो के पुरुष उपर डिपेंड छे, नहीं के स्त्री उपर। फाइनल। जाति नर छे के मादा ए स्त्री पर आधार राखतु नथी, बराबर। जाति जेते काई छे, नर छे, मादा छे, बराबर, ई स्त्री उपर आधार राखतु नथी। सामाजिक घणी बधी एवी दूषणो छे કે જેમાં એવું માનવામાં આવે છે કે ભાઈ જે તે કઈ ગર્ભસ્થ શિશુ છે એ નર થશે કે માદા, એનો આધાર છે એ સ્ત્રી ઉપર છે એવું માનવામાં આવે છે। પણ હકીકતમાં તમે આ સમજો એટલે તમને ખ્યાલ આવશે કે એવું નથી। માત્ર ને માત્ર કેના ઉપર આધાર રાખે છે ભાઈ? તો કે માત્ર ને માત્ર આધાર રાખે છે પુરુષ પર, બરાબર। પુરુષ છે એની પાસે બે પ્રકારના શુક્ર કોષો છે, એટલે એ નક્કી કરે છે કે ભાઈ બાળક છે એ કેવું બનશે, નર કે માદા। ફાઈનલ। તો આવા સામાજિક દૂષણોની અંદર વારંવાર છે એમાં સ્ત્રીઓને ક્યાંક ને ક્યાંક જવાબદાર ગણવામાં આવતી હોય છે। પણ આપણું જીનેટિક્સ એવું કહે છે કે ભાઈ પુરુષની અંદર બે પ્રકારના શુક્રકોષ ઉત્પન્ન થાય છે, એટલા માટે ઈ રિસ્પોન્સિબલ છે કે ગર્ભ છે ઈ નર તરીકે વિકાસ પામશે કે માદા તરીકે, કેમ કે એની પાસે બે પ્રકારના શુક્રકોષો છે। ક્લિયર? આઈ હોપ કે તમને આ જે જીનેટિક્સ વાળો પોર્શન છે એ સરસ રીતના સમજાઈ ગયો હશે, અને આને જ આપણે વધુ ડિટેલ ની અંદર ચેપ્ટર નંબર 5 ની અંદર સમજવાનું છે। ક્લિયર? ફિલહાલ આ ચાર્ટ સ્વરૂપે સમજી લ્યો, જોડ કેમ લખવી અને જોડ ન હોય અને એકલું હોય ત્યારે કઈ રીતના લખવું, એટલો ખ્યાલ આવી જાય એટલે તમને ઓટોમેટિકલી આઈડિયા આવી જશે। ફાઇનલી આ ટોપિક ને આપણે અહીંયા સુધી રાખીએ છીએ। થેન્ક યુ વેરી મચ। નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપનો જે કઈ પ્રીવિયસ લેક્ચર છે એની અંદર આપણે શું જોયું ભાઈ? તો કે ગર્ભ છે ઈ નર કે માદા કેની અંદર પરિણમશે એનો આધાર પુરુષની અંદર રહેલા શુક્રકોષ અને એની અંદર રહેલા રંગસૂત્ર છે એના ઉપર હશે। ફાઇનલ। આટલો જે તે કઈ ટોપિક છે એ આપણે અભ્યાસ કર્યો હતો। હવે નેક્સ્ટ આપણે શું જોવાનું છે? તો કે નેક્સ્ટ જોવાનું છે ગર્ભ સ્થાપનની ક્રિયા। ફાઇનલ કઈ રીતના થતી હશે? તો આપણે ફિગર બેઝ સમજવાનું છે। ફિગર છે એ સાતો સાત તમે ડ્રો કરતા જજો।
चलो आ टाइप नी कई रचना छे। आ भाग छे एनपिन नो भाग छे अने आ जे ते कई छे अंडवाहिनी छे गर्भाशय नो भाग छे अने योनि मार्ग छे एनो भाग छे। आटलो पहेला तमारे रिप्रेजेंट करी देवानुं छे। त्यार बाद एनी अंदर आपने शुं दर्शावानुं छे भाई तो के एनी अंदर आपणे दर्शावाना छे विविध प्रकारना कोषीय स्तर। आ भाग छे त्यांथी शुं थशे भाई तो के ए जग्याएथी द्वितीय पूर्व अंडकोष छे ई केवो थशे भाई मुक्त थशे। त्यार बाद आ जग्या छे वन बाय वन आपणे दरेक भाग छे एने ड्रॉ करता जईए। कोरोना रेडिएटा जोना पेल्यूसिडा अने अंडपर पेरिविटेनाइल अवकाश साथेनो द्वितीय पूर्व अंडकोष छे ए तमारे दर्शावानो छे। त्यार बाद अहीं शुं दर्शावी देशो भाई तो के शुक्रकोष छे ए अंडकोष नी अंदर प्रवेश पामे छे। ફાઇનલ કોઈ એક શુક્રકોષનો માત્ર પ્રવેશ થાય છે। ત્યારબાદ અહીંયા કઈક આ ટાઈપની રચના હશે। હવે ઝાયગોટ બની ગયા પછી બે કોષીય અવસ્થાઓ આવી જશે। ત્યારબાદ કઈક આવી રચના હશે। નેક્સ્ટ આ જે રચના છે એ ક્યાંક આ ટાઈપની હશે। અને ફાઇનલી
कई जगह थी जाए भाई तो के गर्भाशय छे एनी दीवाल में। आ टाइप नी दरेक रचनाओ छे तमने जोवा मळशे एने आपणे अहींया दर्शावी दीधी छे। कई आ टाइप नु हे गर्भ स्थापन कई क्रियाओ है जे आ रीतना दर्शाली है। आप स्टार्ट करे फर्स्ट ऑफ ऑल आप शू जुवानू छे भाई तो के फर्स्ट ऑफ ऑल आपने जोशी पहलू स्टेप जुवानू छे विखंडन। इथमस तुम्बिका जोड़ाण स्थान पासे निर्माण पामेल फलितांड मा सतत शू थाशे भाई तो के संविभाजन शू कहे आ संविभाजन क्रिया है शू कहो भाई तो के विखंडन अथवा तो एने ते कहो विखंडन। चल त्यार पछी आपणे शू जोवानुं छे भाई तो के फलितांड बनी गयो डायरेक्टली एनी अंदर शू थवा मांड्युं छे विखंडन। हवे नेक्स्ट आपणे जोवानुं छे सेकंड वन गर्भकोष्ठी कोषो एटले शू हशे भाई तो के विखंडनना परिणामे बे चार आठ अने सोल कोशीय अवस्थायुक्त गर्भ निर्माण पामे अने निर्माण पामेला जे कोष छे एने शू कहेशो अने निर्माण पामता कोषो ने गर्भकोष्ठी कोषो कहेवाय। फाइनल एटले आ जे कोष आपणे बनाव्या बराबर अहींया बे गर्भकोष्ठी कोषो छे अहींया केटला छे भाई चार छे अहींया आठ छे अहींया हुं एम कही दऊं के केटला हशे भाई सोल छे। फाइनल तो अहींया लखी नाखू भाई बे अहींया शुं लखी नाखू छुं चार कोष छे अहींया केटला हशे आठ छे अहींया केटला कोष हशे भाई सोल कोष छे। फाइनल तो नेक्स्ट आपणे जोवानुं छे के भाई मोरूला। चलो मोरूला एटले शुं थशे भाई तो के आठ थी सोळ गर्भकोष्ठी कोषयुक्त
रचना ने शू कहवाय भाई मोरूला गर्भ कहवाय फाइनल। नेक्स्ट हवे आपणे शू जोवानुं छे भाई तो के अहींया 16 कोष पछी सेनी रचना थशे तो के आवी जे रचना छे एने तमे नाम आपो छो भाई गर्भकोष्ठ कोथळी। शू नाम आपो छो भाई तो के गर्भकोष्ठ कोथळी फाइनल। तो नेक्स्ट थर्ड रचना आपणे शू जोवानी छे भाई गर्भकोष्ठ कोथळी। चलो एनी अंदर शू हशे भाई तो के जेम जेम मोरूला गर्भ छे ई गर्भाशय तरफ आगळ वधतो जशे तेम तेम सतत विभाजन पमतो जशे अने अंते शेनी रचना करे छे भाई गर्भकोष्ठ कोथळी मां रूपांतरित थशे कोण भाई मोरूला। मोरूला जेम जेम गर्भाशय तरफ वहन पामे तेम तेम केवुं थशे भाई तो के सतत विभाजन पामे अने अने अंते ते केमां रूपांतरित थशे भाई गर्भकोष्ठ कोथळी मां रूपांतरित थाय छे। चलो गर्भकोष्ठ कोथळी नो भाग छे अने आपणे अहींया ઝૂમ કરીને જોઈ લઈએ એની રચના। આવી કઈક રચના હશે ભાઈના, આને તમે શું નામ આપો છો ભાઈ તો કે એને તમે નામ આપશો ગર્ભકોષ્ઠ કોથળી। એમાં શું હાજર હશે ભાઈ તો કે એમાં બહારની તરફ અહીંયા બહારની તરફ શું આવેલું હશે ભાઈ બાહ્ય સ્તર સ્વરૂપે પોષક સ્તરના કોષો ગોઠવાયેલા હશે। એટલે બહારની તરફનું જે સ્તર છે એને તમે શું કહેશો ભાઈ પોષક સ્તર ફાઈનલ। અંદરની તરફ આ ભાગ છે એને તમે શું કહેશો ભાઈ તો કે અંદરની તરફ પોષક સ્તર સાથે સાથે જોડાયેલ રચના ફાઈનલ। એને તમે શું નામ આપો છો ભાઈ તો કે એને કહેશો અંતઃકોષ સમૂહ। શું નામ આપો છો ભાઈ તો કે અંતઃકોષ સમૂહ। ક્લિયર। હવે આપણે ફોર્થ વન જોવાનું છે ચોથી રચના સ્થાપન। હવે સ્થાપન કઈ રીતના થશે તો કે ગર્ભકોષ્ઠ કોથળી છે એ ગર્ભાશયના અંત સ્તરમાં કેવું થઈ જાય છે જોડાઈ જાય છે। ચાલો ગર્ભકોષ્ઠ કોથળીનું પોષક સ્તર એ ગર્ભાશયના અંતસ્તર સાથે જોડાઈ જાય છે ફાઈનલ। જોડાઈ ગયા બાદ શું થશે ભાઈ તો કે આ જે અંતકોષ સમૂહ છે એ ગર્ભમાં વિભેદિત થશે
અને અંતકોષ સમૂહ એ ખાસ યાદ રાખજો, એમસીક્યુ હશે અહીંથી, એ ગર્ભમાં વિભેદી થાય છે. ફાઈનલ કેમાં વિભેદિત થશે? ગર્ભમાં. કયો ભાગ ભાઈ? અંતકોષ સમૂહ છે ઈ જ કેમાં વિભેદિત થશે ભાઈ? ગર્ભમાં. ખાસ એમસીક્યુ માટે આ પોઈન્ટ છે એ તમારે યાદ રાખવાનો છે. અને ગર્ભાશયનું અંતસ્તર જોડાણ બાદ શું કરે છે ભાઈ? તો કે ગર્ભકોષ્ઠ કોથળીને આવરે છે. અને શું થાય છે ભાઈ? તો કે ગર્ભસ્થાપન આ જગ્યાએ પૂર્ણ થાય છે. ક્લિયર? ગર્ભસ્થાપનની ક્રિયા છે એ ગર્ભધારણ તરફ આપણને દોરી જશે. ફાઈનલ ગર્ભસ્થાપન એ ગર્ભધારણ તરફ દોરી જાય છે. ફાઈનલી આ પોર્શન છે એને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. ક્યાંથી આપણે શરૂઆત કરવાની છે ભાઈ? તો કે એમાં પેલો જે મેઈન પોર્શન તમારે જોવાનો છે એ કયો હશે ભાઈ? તો કે એ હશે વિખંડન. ફાઈનલ વિખંડન એટલે શું ભાઈ? તો કે ફલિતાંડ ની અંદર શું થશે ભાઈ? તો કે સમવિભાજન. એને તમે શું નામ આપો છો? વિખંડન. ત્યારબાદનું જે તે કઈ રચના છે એ તમારે કઈ ભણવાની છે ભાઈ? તો કે ગર્ભકોષ્ઠ કોષથી કોષો. એટલે એનો મીનિંગ શું થશે ભાઈ? તો કે વિભાજનના અંતે નિર્માણ પામતા જે તે કઈ કોષ છે એને તમે શું નામ આપો છો ભાઈ? ગર્ભકોષથી કોષો કહેશો. ત્યારબાદ મોરુલા તમારે જોવાનું છે. 8 થી 16 કોષ યુક્ત રચના છે એને તમે શું નામ આપો છો ભાઈ? મોરુલા. ઓકે. છેલ્લે ફાઈનલી મોરુલા કેમાં રૂપાંતરિત થાય છે ભાઈ? તો કે એ રૂપાંતરિત થશે ગર્ભકોષ્ઠ કોથળીની અંદર. એની અંદર બે પ્રકારના કોષ આવેલા છે. કયા કયા ભાઈ? તો કે એક હશે ભાઈ પોષક સ્તરના કોષો અને બીજું કયું હશે ભાઈ? તો કે અંતકોષ સમૂહ. શું આવેલું હશે ભાઈ? પોષક સ્તર અને અંતકોષ સમૂહ. તો બંને રચનાઓ છે એ તમારે યાદ રાખવાની છે. ગર્ભ છે એની રચના કઈ જગ્યાએથી થશે ભાઈ? તો કે અંતકોષ સમૂહમાંથી. સ્થાપન ની અંદર પોષક સ્તર જોડાય. અંતકોષ સમૂહ છે એ ગર્ભમાં વિભેદિત પામે છે. અને ગર્ભાશયનું અંતર સ્તર છે એ કોને આવરે છે ભાઈ? ગર્ભકોષ્ઠ કોથળીને. પાછું એક વખત, સ્થાપનમાં પોષક સ્તર જોડાય છે, અંતકોષ સમૂહ છે ગર્ભમાં વિભેદિત પામે છે, અને ત્રીજો ફેરફાર ગર્ભાશયનું અંતર સ્તર છે એ શું કરશે ભાઈ? તો કે ફાઈનલી આ મોરુલા છે એને કેવું કરી લે છે ભાઈ? તો કે આવરી લેશે. ફાઈનલ એને તમે શું નામ આપો છો? સ્થાપન. અને સ્થાપન છે એ ગર્ભધારણ તરફ છે એ આપણને દોરી જાય છે. તો મુખ્ય તમારે કેટલું વસ્તુ જોવાની છે ભાઈ? તો કે 4 છે રચનાઓ એને વર્ણ સ્વરૂપે દર્શાવી દેવાની છે. ફાઈનલ. તો આપણું જે તે કઈ મેઇન એમ છે ગર્ભસ્થાપન ની ક્રિયા એ કઈક આ પ્રકારની હશે. ટેક્સ્ટબુક ની અંદર અહીંયા પણ ફિગર્સ છે એ તમને આપેલી હશે. આ ફિગર નો પોર્શન છે એ ત્યારે જ તમને સમજાય કે જયારે તમને આખું પોર્શન આપણે જે ચેપ્ટર ભણ્યા એનો ખ્યાલ. ફાઈનલ આ હશે પ્રાથમિક, દ્વિતીય અને પુખ્ત પુટિકાઓ છે એ તમને આ જગ્યાએ જોવા મળે છે. આ જે આપણે રચના ડ્રો કરી છે એ રચના કઈ હશે ભાઈ? તો કે એ હશે અનપિન છે એનો છેદ છે. ફાઈનલ. અને આ શું દર્શાવે છે ભાઈ? તો કે એનું જોડાણ કઈ રીતના થયેલું છે. આંડવાહિની નો ભાગ છે. અહીંયા શું આવેલું હશે ભાઈ? તો કે ઇથમસ નો ભાગ છે એ જગ્યાએ હાજર હશે. ફાઈનલ. તો ફાઈનલી આપણે ગર્ભસ્થાપન ની ક્રિયા છે એ અહીંયા સુધી રાખીએ છીએ. આઈ હોપ કે તમને આખો ટોપિક છે એ સરસ રીતના સમજાઈ ગયો હોય. અને આ ટોપિક ને ફાઈનલી અહીંયા સુધી રાખીએ છીએ. થેન્ક યુ વેરી મચ. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રીવિયસ લેક્ચર છે એની અંદર ગર્ભસ્થાપન છે ત્યાં સુધીની ક્રિયા ભણ્યા હતા. હવે આપણે જોવાનું છે ગર્ભાવસ્થા અથવા તો ગર્ભધારણની ક્રિયા.
फाइनल तो स्टार्ट करिए छे आपणे। फर्स्ट ऑफ ऑल आपणे शुं जोवानुं छे भाई, तो के आ अवस्थामां अथवा तो हवे गर्भस्थापन बाद गर्भकोष्ठ कोथड़ी ना बन्ने स्तरों में शू थशे भाई, फेरफार। बे स्तर कया कया था भाई? बाहर नु पोषक स्तर अने अंदर नी तरफ अंतकोष समूह। फाइनल चलो तो स्टार्ट करिए छीए आपणे। फर्स्ट पोषक कोषों में फेरफार, एनी अंदर आपने शू जोवानुं छे भाई, तो के गर्भस्थापन बाद पोषक कोषों में आंगड़ीओ जेवा प्रवर्धो निर्माण पामे छे। जेने शू कहेवामां आवे छे भाई? तो के जेने जरायुज अंकुरो कहेवाय छे। फाइनल क्लियर। हवे आ टॉपिक आपणे स्टार्ट करीए एटले तमे શું કરશો ભાઈ? તો કે એનસીઆરટી માં ટેક્સ્ટ બુક લઈને જોઈ લેજો બરોબર। ગર્ભાવસ્થા ગર્ભધારણની જે ફિગર આપેલી છે એ તમારે જોવાની છે। ફાઇનલ ત્યાં તમને જરાયુ અંકુરકો પણ આપેલા હશે અને જરાયુ આપેલું હશે, ગર્ભનાળ આપેલું હશે। ફાઇનલ તો એ તમે જોજો, અથવા તો જયારે લેક્ચર પૂર્ણ થશે ત્યારે તમને જે નોટ આપવામાં આવશે એ નોટ્સ ની અંદર આપણે વિવિધ ફિગર છે એ આપેલી હશે અને એનું ડેવલપમેન્ટ કઈ રીતના થશે એનો ક્યાંક ને ક્યાંક ઇન્ફોર્મેશન પણ આપેલી હશે। ફાઇનલ તો પહેલા એ કેમાં નિર્માણ પામશે? ટેક્સ્ટબુક જોઈ લેજો, ટેક્સ્ટબુક વિડીયો છે અહીંયા સુધી સ્ટોપ કરી દો, પછી ટેક્સ્ટબુક લઈ લો, ટેક્સ્ટબુક ની અંદર આ ટોપિક કાઢો અને ત્યારબાદ તમે સ્ટાર્ટ કરો થિયરી। ફાઇનલ ચાલ, ગર્ભાવસ્થા બાદ પોષક સ્તરના કોષોમાં આંગળી જેવા પ્રવર્ધો નિર્માણ પામે એને શું કહેવાય છે ભાઈ? જરાયુજ અંકુરકો। આ જરાયુજ અંકુરકો એ કેના દ્વારા ભાઈ? તો કે ગર્ભાશયની પેશી તેમજ માતાના રુધિર દ્વારા ઘેરાયેલ હોય છે। ફાઇનલ કેના દ્વારા ભાઈ? તો કે ગર્ભાશયની પેશી અને માતાના રુધિર દ્વારા કેવા થયેલા હશે? હવે ઘેરાઈ ગયેલા હશે। નેક્સ્ટ, જરાયુજ અંકુરકો અને ગર્ભાશયની પેશી સંયુક્ત રીતે ભ્રૂણ અને માતાના શરીર વચ્ચે રચનાત્મક અને ક્રિયાત્મક એકમ શું બનાવે છે ભાઈ? તો કે જરાયુનું નિર્માણ કરે છે। શેનું નિર્માણ કર્યું છે ભાઈ? તો કે જરાયુનું નિર્માણ કરે છે, ખાસ યાદ રાખજો। હવે આપણે જોવાનું છે કે આ જરાયુ છે એનું કાર્ય શું છે ભાઈ? જરાયુનું કાર્ય
चलो फर्स्ट ते शू कर से भाई तो के भ्रूण ने पोषण पूरु पाड़े छे, पोषण पूरु पाड़े अने ऑक्सीजन पूरो पाड़े छे। फाइनल बीजू एना करता टोटली रिवर्स, भ्रूण द्वारा उत्पन्न थता उत्सर्ग पदार्थ, उत्सर्ग पदार्थ अथवा तो नकामा पदार्थ अने CO2 छे एने शू करे छे भाई ग्रहण करवानु कार्य करे छे। अने थर्ड वन एनु अगत्यनु छे थर्ड कार्य छे ए शू हशे भाई तो के ए अंतःस्रावी ग्रंथि तरीके वर्ते छे। केना तरीके वर्ते छे भाई तो के जरायु ए अंतःस्रावी ग्रंथि तरीके वर्ते छे। फाइनल भ्रूण ने शू करशे भाई तो के भ्रूण ने पोषण अने ऑक्सीजन पूरो पाडशे, त्यार बाद भ्रूण द्वारा उत्पन्न थता जे ते काई उत्सर्ग पदार्थ अने CO2 छे एने शू करे छे भाई तो के एने ग्रहण करी अने एनो निकाल करे छे अने जरायु ए फाइनली अंतःस्रावी ग्रंथि तरीके पण कार्य करे छे। हवे आपने शू जोवानुं छे भाई तो के गर्भधारण समये अंतःस्राव छे एनी आवश्यकता शू शू छे। फाइनल गर्भधारण वखते अंतःस्रावनी आवश्यकता तो गर्भावस्थामां अंतःस्रावीय फेरफार आपणे जोवाना छे माताना शरीरमां। फाइनल तो फर्स्ट ऑफ ऑल आपणे हमणां ज जे ते काई छे ई एक्सप्लेन कर्युं के जरायु छे ई शुं करे छे भाई तो के ई अंतःस्रावी ग्रंथि तरीके वर्ते छे। तो पहलू ज आपणे जोई लईए भाई जरायु द्वारा निर्माण पामता अंतःस्राव चल कया कया अंतःस्राव हशे भाई एनी अंदर तो के पहलू हशे फर्स्ट ऑफ ऑल HCG એટલે શું થશે ભાઈ તો કે હ્યુમન કોરિયોનિક ગોનાડો ટ્રોફિન અંતઃસ્ત્રાવ। પછી કયું હશે ભાઈ તો કે સેકન્ડ વન HPL ફાઇનલ ઇટ મીન્સ શું હશે ભાઈ તો કે હ્યુમન પ્લેસેન્ટલ લેક્ટોજન। થર્ડ કયો હશે ભાઈ તો કે ઇસ્ટ્રોજન, થર્ડ વન હશે ઇસ્ટ્રોજન અને ફોર્થ વન પ્રોજેસ્ટોજેન્સ। કયું? પ્રોજેસ્ટોજેન્સ યાદ રાખજો, પ્રોજેસ્ટેરોન લખી ના નાખતા, ટેક્સ્ટબુક મુજબ જ આપણે જવાનું છે બોર્ડ માટે। ફાઇનલ પ્રોજેસ્ટોજેન્સ ત્યારબાદ આ થઈ જશે જરાયુ દ્વારા નિર્માણ પામતા અંતઃસ્ત્રાવ। હવે આપણે જોવાનું છે ભાઈ અંડપિંડ દ્વારા નિર્માણ પામતા અંતઃસ્ત્રાવ।
चार एक जैसे क्यों हे भाई तो के रिलेक्सिन क्यों हे भाई रिलेक्सिन फाइनल अंडपिंड द्वारा छे जेते के अंतस्त्राव निर्माण पामे छे क्यों हे रिलेक्सिन क्यारे निर्माण पामशे भाई तो के गर्भावस्था ना अंते रिलेक्सिन निर्माण पामे हवे जे आपणे जोवानुं छे ई अगत्यनी नोंध शुं जोवानी छे भाई तो के खास नोंध बराबर कया कया एचसीजी एचपीएल अने रिलेक्सिन फक्त मेल पर्सन फीमेल पर्सन छे एनी अंदर फक्त गर्भावस्था दरमियान ज छे ई मुक्त थशे तो अहीं लखी नाखीए भाई नोंध कया कया तो के एचसीजी एचपीएल अने रिलेक्सिन स्त्री में फक्त गर्भावस्था दरमियान स्त्राव पामे फाइनल नोंध आपता भूलता नहीं अने लास्ट गर्भावस्था समय वधारे प्रमाण धरावता अंतस्त्राव फाइनल कया कया एवा जेते काई अंतस्त्राव छे एनुं प्रमाण वधारे हशे गर्भावस्था समय तो ये आपणे जोवानुं छे कन्फ्यूजन क्या ना करता बराबर कया कया हे भाई तो के एक तो हे इस्ट्रोजन बीजु हे प्रोजेस्टेरोन तीजु हे लेक्टोजन क्यू हे भाई इस्ट्रोजन बीजो क्यों हे भाई तो के अहीं थी तमने खबर पड़ी जैसे प्रोजेस्टोजेन्स थर्ड वन क्यों हे भाई तो के कोर्टिसोल छे फोर्थ वन क्यों छे भाई तो के लेक्टोजन्स छे फाइनल चार थी गया इस्ट्रोजन प्रोजेस्ट्रोजन कोर्टिसोल लेक्टोजन्स अने फिफ्थ वन क्यों हे भाई तो के प्रोलेक्टिन अने सिक्स्थ वन क्यों हे भाई थाइरोक्सिन फाइनल आटला जेते काई अंतस्त्राव छे ई गर्भावस्था समये माताना शरीरनी अंदर वधु प्रमाण धरावता हशे फाइनल कया कया हशे भाई तो के एक हशे इस्ट्रोजन प्रोजेस्टेरोन कोर्टिसोल त्यार बाद क्यों हशे भाई तो के फोर्थ वन प्रोलेक्टिन अने फिफ्थ वन क्यों हशे भाई थाइरोक्सिन आ मात्र पांच अंतस्त्राव हवे वधारे प्रमाण धरावता अंतस्त्राव छे एनुं कार्य शुं हशे भाई तो के वधारे प्रमाणमां हाजर आ अंतस्त्रावोनुं कार्य तो ई शुं करशे भाई तो के गर्भनी वृद्धि माटे जवाबदार बीजू एनु कार्य शुं हशे भाई तो के मातामां चयापचय फेरफार प्रेरे छे अने थर्ड गर्भावस्था जाळवी राखवा माटे केवा हशे भाई जवाबदार अथवा गर्भावस्थानी जाळवणी माटे केवा हशे जवाबदार तो आ हता त्रण काईक अंतस्त्राव्य फेरफार हवे नेक्स्ट वन आपणे शुं जोवानुं छे आपणे अहींया पहेलुं तो जे जोई लीधुं हतुं ई कयुं हतुं भाई तो के फर्स्ट वन आपणे जोयुं ए हतुं पोषक कोषोमां फेरफार एनी अंदर फेरफार जोयो भाई तो के पोषक कोषमां सेकंड
सेकंड वन जे आपणे જોવાનું છે ઈ તમને ખબર છે કે ભાઈ ગર્ભકોષ્ઠ કોથળી છે એની અંદર બીજું કયું સ્તર હતું ભાઈ તો કે સેકન્ડ વન અંતઃકોષ સમૂહમાં ફેરફાર ચાલ એટલે ફાઇનલી આ ટોપિક ને આપણે અંતઃકોષ સમૂહ છે એમાં ફેરફાર કરીને પૂર્ણ કરશી એમાં આપણે શું જોવાનું છે ભાઈ તો કે ગર્ભસ્થાપન બાદ અંતકોષ સમૂહ શું કરે છે ભાઈ તો કે તરત જ વિભેદન પામીને શું કરે છે ભાઈ તો કે બહારની તરફ બાહ્ય સ્તર અને બહારની તરફ બાહ્ય ગર્ભસ્તર અને શું કરશે ભાઈ તો કે અંદરની તરફ અંતઃ ગર્ભસ્તરનું નિર્માણ કરે છે ફાઇનલ જે ભ્રૂણ જે બનશે જે રચાશે પોષક સ્તર એમાં ખાલી પોષકનું અને અંતઃસ્ત્રાવનું જ કાર્ય કરશે ફાઇનલ જે સંપૂર્ણ દેહ બનશે ઈ દેહ કેમાંથી બનશે અંતઃકોષ સમૂહમાંથી ફાઇનલ યાદ રાખજો પોષક કોષો છે એ પોષણ આપે છે પણ દેહ નિર્માણ કોણ કરશે અંતઃકોષ સમૂહ ફાઇનલ તમને ખબર પડી ગઈ કે આપણે દર વખતે 11th ની અંદર લખતા કે આ રચના છે એ બાહ્ય ગર્ભસ્તરમાંથી નિર્માણ પામી છે અંતઃગર્ભસ્તરમાંથી નિર્માણ પામે છે ફાઇનલ તો એના ઉપરથી તમને ખ્યાલ આવી જવો જોઈએ પછી આપણે શું લખવાનું છે કે ભાઈ આ બંને સ્તરની વચ્ચે તરત જ બાહ્ય ગર્ભસ્તર અને અંતઃગર્ભસ્તરની વચ્ચે તરત જ શેની ભાઈ મધ્ય ગર્ભસ્તર રચાય છે ક્લિયર અથવા તો દેખાય છે તો હવે થઈ ગયા આ ત્રણે ત્રણ સ્તર આ ત્રણેય જે કઈ સ્તર છે એમાં જ પુખ્તની અંદર દરેક પેશીનું નિર્માણ થશે આ ત્રણે ત્રણ સ્તર આ ત્રણેય સ્તરમાંથી જ બધી જ પેશી અથવા તો અંગનું શું થશે ભાઈ નિર્માણ થાય છે ક્લિયર આટલું યાદ રાખવું કે બધી જ પેશી અથવા બધું અંગ છે એ કેમાંથી નિર્માણ પામે છે એટલે કે દેહ કેમાંથી નિર્માણ પામશે અંતઃકોષ સમૂહમાં લાસ્ટમાં અંતઃકોષ સમૂહ એ સ્ટેમ કોષ અથવા તો સ્ટેમ સેલ તરીકે ઓળખાતા કેટલાક કોષો ધરાવે છે જે વિભેદન પામી દરેક પ્રકારની પેશીનું શું કરે છે ભાઈ નિર્માણ કરી શકે છે ફાઇનલ બે ફેરફાર જોયા ગર્ભાવસ્થા ગર્ભધારણ ની અંદર પોષક કોષોમાં ફેરફાર અને અંતઃકોષ સમૂહ છે એની અંદર ફેરફાર જરાયુ નિર્માણ થાય છે તો એના દ્વારા ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવ અંડપિંડ દ્વારા નિર્માણ પામતા અંતઃસ્ત્રાવ વધારે પ્રમાણ ખાલી આ ભૂલી ન જતા વધારે પ્રમાણ ધરાવતા અંતઃસ્ત્રાવ આ 5 છે અને એનું કાર્ય શું હશે તો કે અહીંયા છે એનું કાર્ય આપેલું છે ફાઇનલી ગર્ભાવસ્થા છે અને ગર્ભધારણ છે એ ટોપિક ને આપણે અહીંયા સુધી રાખીએ છીએ પ્રાઇમરીલી તમારે યાદ રાખવાનું છે કે પોષક સ્તરના કોષો છે એ શું બનાવશે જરાયુ જંકુરકો આ જરાયુ જંકુરકો પ્લસ ગર્ભાશયની પેશી ભેગી થઈને શું બનાવે છે
जरायु बनावे छे, जरायु नु कार्य ऑक्सीजन पोषक द्रव्य पूरो पाडवानो छे, उत्सर्ग पदार्थ ओटु छे एनो निकाल करवानो छे, जे अंतःस्रावी पेशी तरीके पण वर्ते छे। कया कया अंतःस्राव? एचसीजी, एचपीएल, ईस्ट्रोजन अने प्रोजेस्टोजेन्स छे, एनु निर्माण करे छे। અને અંતપિંડ દ્વારા ગર્ભાવસ્થાના અંતે રિલેક્સિન મુક્ત થાય છે। નોંધ આપવાની તમારે કઈ નોંધ આપશો ભાઈ? તો કે અહીંયા આ જે તે કઈ પોર્શન છે એ ફક્ત ને ફક્ત ક્યારે? તો કે ગર્ભાવસ્થામાં જ એચસીજી, એચપીએલ અને રિલેક્સિન છે એ નિર્માણ પામે છે। ત્યારબાદ અંતઃકોષ સમૂહની અંદર ત્રણ સ્તર નિર્માણ પામે, કયા કયા? તો કે અંતગર્ભસ્તર, બાહ્ય ગર્ભસ્તર અને મધ્ય ગર્ભસ્તર। એમાંથી જ દરેક પેશીનું નિર્માણ થાય છે। શું કામે? તો કે અંતકોષ સમૂહ છે એ પોતાનામાં સ્ટેમ સેલ ધરાવે છે। આ સ્ટેમ સેલ છે એનું કાર્ય શું હશે ભાઈ? તો કે દરેક પ્રકારની પેશી છે એનું નિર્માણ કરવાનું। ફાઈનલ એકદમ ઈઝીએસ્ટ ટોપિક છે। આઈ હોપ કે તમને આ ટોપિક છે એ સરસ રીતના સમજાઈ ગયો હશે અને ફાઈનલી આ ટોપિકને આપણે અહીંયા સુધી રાખીએ છીએ। થેન્ક યુ વેરી મચ।